સરકારી ભરતીની તૈયારી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા કોઈ પણ વિડીયો અપલોડ થાય તો તમને નોટિફિકેશન દ્વારા તેની માહિતી મળી જાય. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ગુજરાતના ઇતિહાસના 100 જેટલા પ્રશ્નો આ વિડીયોમાં આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે, જે આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયોની શરૂઆત કરીએ. તો પ્રશ્નની શરૂઆત કરીએ તો ગુજરાતમાં સૌપ્રથમ એક્સપ્રેસ હાઈવે યોજના આપનાર મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી. ત્યારબાદનો પ્રશ્ન, ઈરાનથી આવેલા પારસીઓ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? તો જવાબ આવશે સજ્જાણ બંદરે છે પારસીઓ ઉતર્યા હતા. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતના કયા દેશી રજવાડા માટે આરજુ જે હુકુમત છે તે રચાઈ હતી? તો જવાબ આવશે જૂનાગઢ. ત્યારબાદનો પ્રશ્ન, કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વિના આશ્રમ પાછો નહીં ફરું એવી પ્રતિજ્ઞા છે તે કોણે લીધી હતી? તો તે ગાંધીજીએ લીધી હતી. ત્યારબાદનો પ્રશ્ન, શંકરસિંહ વાઘેલા કેન્દ્રમાં કયા મંત્રી છે તે રહી ચૂકેલા હતા? તો જવાબ આવશે તેઓ અગાઉ છે કાપડ મંત્રાલય છે કેન્દ્રમાં રહી ચૂક્યા છે, કાપડ મંત્રાલય તેઓ સંભાળતા હતા. ત્યારબાદનો પ્રશ્ન, સરદાર પટેલ જે યુનિવર્સિટીની સ્થાપના છે તે કોણે કરી હતી? તો જવાબ આવશે ભાઈ કાકાએ તેની સ્થાપના કરી હતી. ત્યારબાદનો પ્રશ્ન, કાદંબરીના રચિતા કોણ છે? તો જવાબ આવશે બાણભટ્ટ છે તે કાદંબરીના રચિતા છે. ત્યારબાદનો પ્રશ્ન, હિન્દના દાદાનું બિરુદ કોને મળે છે? તો જવાબ આવશે દાદાભાઈ નવરોજીને છે આ બિરુદ મળ્યું છે, જેને ગ્રાન્ડ ઓલ્ડ મેન ઓફ ઇન્ડિયા તરીકે પણ છે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન, હિન્દ સ્વરાજના લેખક કોણ છે? તો જવાબ આવશે તેના લેખક ગાંધીજી છે. પ્રશ્ન, 8 ઓગસ્ટે છે તે કયું આંદોલન શરૂ થયું હતું? તો જવાબ આવશે હિન્દ છોડો આંદોલન શરૂ થયું હતું. ત્યારબાદનો પ્રશ્ન, મહાત્મા ગાંધીએ છે તે કયા વર્ષે દાંડી કૂચ કરી હતી? તો જવાબ આવશે 1930માં. ત્યારબાદનો પ્રશ્ન, સોરઠ જે હડપ્પીયનનો ખ્યાલ છે સૌપ્રથમ કયા સ્થળે સ્વીકૃત થયો હતો? તો જવાબ આવશે રોજડી ખાતે. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતનો દસ્તાવેજી ઇતિહાસ કયા સમયગાળાથી શરૂ થાય છે? તો જવાબ આવશે મૌર્યકાળથી. ત્યારબાદનો પ્રશ્ન, સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? તો જવાબ આવશે પુષ્યગુપ્ત વેશ્યએ. ત્યારબાદનો પ્રશ્ન, મોહમ્મદ ગઝનીએ છે સોમનાથ મંદિર પર છે તે ક્યારે ચડાઈ કરી? તો જવાબ આવશે ઈસવીસન 1026માં. ત્યારબાદનો પ્રશ્ન, અમદાવાદનું પ્રાચીન નામ શું હતું? તો જવાબ આવશે કર્ણાવતી. ત્યારબાદનો પ્રશ્ન છે, રુદ્ર મહાલય છે તે કયા શહેરમાં આવેલો છે? તો જવાબ આવશે સિદ્ધપુર ખાતે. ત્યારબાદનો પ્રશ્ન, નરેન્દ્રભાઈ મોદીએ છે કર્મચારીઓને શું બનવાની શીખ આપી છે? તો જવાબ આવશે કર્મયોગી. ત્યારબાદનો પ્રશ્ન, શ્રી કૃષ્ણને છે કયા સ્થળે તીર વાગ્યું હતું? તો જવાબ આવશે ભાલકા તીર્થ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન, 1857ના વિપ્લવ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર કયો નેતા છે ગુજરાતમાં આવ્યો હતો? તો જવાબ આવશે તાત્યા ટોપે. ત્યારબાદનો પ્રશ્ન, ખેડા સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? તો જવાબ આવશે ગાંધીજીએ. ત્યારબાદનો પ્રશ્ન, તાત્યા ટોપેનું મૂળ નામ શું હતું? તો જવાબ આવશે રામચંદ્ર પાંડુરંગ ટોપે. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી કયા વિષયના અનુસ્નાતક છે? તો જવાબ આવશે રાજ્યશાસ્ત્રના. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ કયો છે? તો જવાબ આવશે ખેડા સત્યાગ્રહ. ત્યારબાદનો પ્રશ્ન, દાંડી કૂચની તારીખ કઈ હતી? તો જવાબ આવશે 12મી માર્ચ. ત્યારબાદનો પ્રશ્ન, અંગ્રેજોએ છે ભારતમાં સુરત ખાતે વેપારી કોઠી ક્યારે સ્થાપી હતી? તો જવાબ આવશે ઈસવીસન 1613માં. ત્યારબાદનો પ્રશ્ન, મૈત્રકકાલીન ગુજરાતની રાજધાનીનું નગર કયું હતું? તો જવાબ આવશે વલ્લભી. ત્યારબાદનો પ્રશ્ન, સલ્તનત યુગના છે ગુજરાતનું સૌથી સમૃદ્ધ બંદર કયું હતું? તો જવાબ આવશે ખંભાત. ત્યારબાદનો પ્રશ્ન, કયા મહાનુભાવ
ગુજરાતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રેરક હતા? તો જવાબ આવશે અરવિંદ ઘોષ. ત્યારબાદનો પ્રશ્ન, જામનગર જિલ્લાનું ગોપ મંદિર ખાલી જગ્યા દ્વારા બંધાયું હતું? તો જવાબ આવશે મૈત્રક દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રીનું નામ જણાવો? તો જવાબ આવશે જીવરાજ મહેતા. ત્યારબાદનો પ્રશ્ન, કયા સત્યાગ્રહ દ્વારા ગુજરાતના ખેડૂતોમાં જાગૃતિની શરૂઆત થઈ હતી? તો જવાબ આવશે ખેડા સત્યાગ્રહ દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય માટે 12મી માર્ચનો દિવસ શા માટે યાદગાર બની રહ્યો છે? તો જવાબ આવશે દાંડી યાત્રા થઈ હતી તે માટે. ત્યારબાદનો પ્રશ્ન, આઝાદી માટેના સંગ્રામ સમયે અમદાવાદમાં મિલ મજૂરોની માંગણી બાબતની હડતાલ સમયે મજૂરો સામે મક્કમ રહેવામાં કોણે અગ્રેસર રહ્યું હતું? તો જવાબ આવશે શેઠ અંબાલાલ. ત્યારબાદનો પ્રશ્ન, મહાગુજરાત આંદોલનને પરિણામે શું થયું હતું? તો મુંબઈ રાજ્ય ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી વિભાજિત થયું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો 1938માં સુરત જિલ્લાના હરિપુરામાં કોના અધ્યક્ષપદે છે કોંગ્રેસનું 51મું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું? તો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝના. ત્યારબાદનો પ્રશ્ન, સરદાર વલ્લભભાઈ પટેલે આદરેલી બારડોલી સત્યાગ્રહ છે તે કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ઈસવીસન 1928માં છે તે બારડોલી સત્યાગ્રહ કરવામાં આવ્યો હતો. ત્યારબાદનો પ્રશ્ન, ઈસવીસન 1020થી 1050માં વિસનગર વસાવનાર રાજા કોણ હતા? તો જવાબ આવશે વિસળદેવ ચૌહાણ. ત્યારબાદનો પ્રશ્ન, દર વર્ષે 9 જાન્યુઆરીના રોજ પ્રવાસી ભારતીય દિવસની છે ઉજવણી છે ખાલી જગ્યાના પ્રદાનમાં સારું કરવા માટે આવે છે? તો જવાબ આવશે ભારતીય વિકાસમાં જે વિદેશી ભારતીય સમુદાય છે તેના પ્રદાન માટે છે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન, કયા વર્ષમાં ગુજરાતને અલાઉદ્દીન ખિલજીએ દિલ્હી સલ્તનતમાં ભેળવી દીધું હતું? તો જવાબ આવશે ઈસવીસન 1304માં. ત્યારબાદનો પ્રશ્ન, ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો જવાબ આવશે મહાદેવભાઈ દેસાઈ. ત્યારબાદનો પ્રશ્ન, પુરાતન સંસ્કૃતિનું જોવાલાયક સ્થળ લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદ જિલ્લામાં. ત્યારબાદનો પ્રશ્ન, પ્રાચીન ગુજરાતનો કયો રાજા એકાંગ વીર કહેવાતો હતો? તો જવાબ આવશે ભીમદેવ બીજો. ત્યારબાદનો પ્રશ્ન, કસ્તુરબા તેમજ મહાદેવભાઈનું અવસાન થયું આ બંને રાષ્ટ્રીય ભક્તોની સમાધિના સ્થળ ક્યાં છે? તો જવાબ આવશે આગા ખાનનું મહેલમાં છે બંનેના સમાધિ સ્થળ રહેલા છે. ત્યારબાદનો પ્રશ્ન, કયા સત્યાગ્રહ દ્વારા વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીના સંબંધોની શરૂઆત થઈ હતી? તો જવાબ આવશે ખેડા સત્યાગ્રહ દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો કુતુબુદ્દીન એબકે છે 2 વાર ગુજરાત ઉપર ચડાઈ કરીને પાટણને લૂંટ્યું હતું ત્યારે ગુજરાતના વહીવટની જવાબદારી કોણે સ્વીકારી હતી? તો જવાબ આવશે લવણ પ્રસાદે. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતના વલ્લભીપુરમાં મૈત્રક રાજા વીરસેનના રાજ્યાશ્રયમાં છે સંસ્કૃત ભાષાના કયા કવિએ મહાકાવ્યની રચના કરી હતી? તો જવાબ આવશે માધ કવિએ. ત્યારબાદનો પ્રશ્ન, સલ્તનત યુગમાં ગુજરાતમાં સૌથી વધુ સમૃદ્ધ બંદર કયું હતું? તો તે ખંભાત હતું. ત્યારબાદનો પ્રશ્ન, મહાત્મા ગાંધી કેટલી વાર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા? તો જવાબ આવશે 1 વાર. ત્યારબાદનો પ્રશ્ન છે, ગુજરાતની પ્રથમ અંગ્રેજી શાળા કયા શહેરમાં અને ક્યારે શરૂ થઈ હતી? તો જવાબ આવશે સુરત શહેરમાં 1842માં શરૂ થઈ હતી. ત્યારબાદનો પ્રશ્ન, ગુપ્ત શાસનના પતન બાદ ગુજરાતમાં કયો વંશ સત્તા ઉપર આવ્યો હતો? તો જવાબ આવશે મૈત્રક વંશ. ત્યારબાદનો પ્રશ્ન, સોલંકી કાળમાં છે ગુજરાતમાં કયા ધર્મનો અર્થ પામ્યો? તો જવાબ આવશે બૌદ્ધ ધર્મનો. ત્યારબાદનો પ્રશ્ન છે, અલાઉદ્દીન ખિલજીની ગુજરાત પરની ચઢાઈનું વર્ણન કરતો ગ્રંથ કયો છે? તો જવાબ આવશે કાનડે પ્રબંધ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ખાન અઝીઝ કોકા દ્વારા બંધાયેલું ખાન સરોવર છે તે ખાલી જગ્યામાં આવેલું છે? તો તે અલહીણવાર પાટણમાં આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન, ડભોઈનો કિલ્લો ખાલી જગ્યાના શાસન દરમિયાન બાંધવામાં આવ્યો હતો? તો જવાબ આવશે સિદ્ધરાજ જયસિંહના. ત્યારબાદનો પ્રશ્ન, કયા રાજાએ ભીલ બર્બરકને નિયંત્રિત કરી બર્બરક જીષ્ણુ ખિતાબનું અલંકૃત કર્યો હતો? તો તે હતા સિદ્ધરાજ જયસિંહ. ત્યારબાદનો પ્રશ્ન, રેટિયા દ્વારા ગાંધીજીએ સ્વદેશી અભિયાનના શ્રી ગણેશ કર્યા
તો સૌપ્રથમ આ રેટિયો તેમણે ક્યાંથી મેળવ્યો? તો જવાબ આવશે વિજાપુરથી. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતમાં જૈન ધર્મને આશ્રય આપનાર રાજાઓ કયા વંશના હતા? તો જવાબ આવશે ચાલુક્ય. ત્યારબાદનો પ્રશ્ન, સત્યાગ્રહના લડવૈયા પૂજ્ય રવિશંકર મહારાજનું જન્મસ્થળ જણાવો. તો તે જવાબ આવશે ખેડામાં તેનું જન્મસ્થળ છે. ત્યારબાદનો પ્રશ્ન, વસ્તુપાલ અને તેજપાલનું નામ કયા રાજવી સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે રાજા વીર ધવલ સાથે. ત્યારબાદનો પ્રશ્ન, સ્વદેશી અભિયાનના પ્રણેતા તરીકે ઓળખાવવામાં આવે છે. તો જવાબ આવશે અંબાલાલ સાકરલાલ દેસાઈને છે સ્વદેશી અભિયાનના પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન, ધી ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ માસિક સાથે સંબંધિત નામ જણાવો. તો મિત્રો તેની સાથે છે શ્યામજી કૃષ્ણ વર્માનું નામ જોડાયેલું છે. ત્યારબાદનો પ્રશ્ન, ઈસવીસન 1231માં માઉન્ટ આબુમાં તેજપાલ દ્વારા બંધાયેલા નેમિનાથ મંદિરની છત ખાલી જગ્યામાંથી છે તે બનેલી છે. તો જવાબ આવશે આરસમાંથી. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતની રાજધાની પાટણથી અમદાવાદ કોના દ્વારા ખસેડવામાં આવી છે? તો જવાબ આવશે અહેમદ શાહ દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન, સિદ્ધપુર ખાતે આવેલું રુદ્ર મહાલયનો નાર સૌપ્રથમ કોના દ્વારા કરાયો હતો? તો જવાબ આવશે અલાઉદ્દીન ખિલજી દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન, મુસ્લિમ શાસક પહેલાં ગુજરાતની રાજધાની કઈ હતી? તો જવાબ આવશે પાટણ. ત્યારબાદનો પ્રશ્ન, જીવંત સત્સંગ ગાંધીજીના જીવન ઉપર ઊંડી છાપ પાડનાર આધુનિક વ્યક્તિનું નામ જણાવો. તો તેનું નામ છે રાયચંદભાઈ. ત્યારબાદનો પ્રશ્ન, ગાયકવાડની ગાદીની સ્થાપના વડોદરામાં થઈ તો તે પહેલાં ક્યાં થઈ હતી? તો જવાબ આવશે સોનગઢ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન, અમદાવાદમાં આવેલી રૂપમંજરીની મસ્જિદ છે તે કોણે બંધાવી છે? તો જવાબ આવશે મોહમ્મદ બેગડાએ. ત્યારબાદનો પ્રશ્ન, પૌરાણિક નવલખા મંદિરનું સ્થાનક ઘુમલી છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. ત્યારબાદનો પ્રશ્ન, પારસીઓ ગુજરાતમાં સૌપ્રથમ કયા બંદરે ઉતરેલા હતા? તો જવાબ આવશે સજાણ બંદરે. ત્યારબાદનો પ્રશ્ન, અનાહાર અને તેની મર્યાદાઓ માટેના ગાંધીજીના અત્યંત આગામી હતા. તો દૂધ વિશેના દોષોની જાણકારી મેળવી તેમણે કયા વર્ષથી દૂધનો ત્યાગ કર્યો હતો? તો જવાબ આવશે 1912થી. ત્યારબાદનો પ્રશ્ન, અહેમદ શાહે અમદાવાદ વસાવ્યું અને ઘણા સ્થાપત્યોનું નિર્માણ કર્યું તો આ ઘટના ક્યારે બની હતી? તો જવાબ આવશે 15મી સદીમાં. ત્યારબાદનો પ્રશ્ન, એક નહીં 11 મોરારજીભાઈ અને 22 જવાહરલાલ નહેરુ આવે તો પણ મહાગુજરાત આંદોલન છે તે આવતું રોકી શકશે નહીં. તો આ મહાગુજરાત આંદોલન સમયે આ યુક્તિ છે તે કોની છે? તો જવાબ આવશે જયંતિ દલાલની. ત્યારબાદનો પ્રશ્ન, ચાંપાનેરની મસ્જિદ કઈ શૈલીના મિશ્રણથી બંધાયેલું સ્મારક છે? તો જવાબ આવશે હિન્દુ મુસ્લિમ સ્થાપત્ય શૈલી. ત્યારબાદનો પ્રશ્ન, ગાયકવાડ સરકાર અને કાઠિયાવાડના રાજાઓ સાથે થયેલા વોકર સેટલમેન્ટ શાને લગતું હતું? તો જવાબ આવશે ખંડણીની રકમ સંબંધિત. ત્યારબાદનો પ્રશ્ન, અમદાવાદનો કબજો કંપની સરકારે કયા વર્ષમાં લીધો હતો? તો જવાબ આવશે ઈસવીસન 1857માં. ત્યારબાદનો પ્રશ્ન, સાબરમતી આશ્રમ વર્ષ ખાલી જગ્યામાં બંધાયો? તો જવાબ આવશે 1917માં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો મહારાણી વિક્ટોરિયાએ કયા રાજવીને છે ફરજંદે ખાસ દોલત ઇંગ્લિશનો ઇલકાબ આપ્યો હતો? જવાબ આવશે સયાજીરાવ ત્રીજાને. ત્યારબાદનો પ્રશ્ન, મૂળરાજ સોલંકીએ ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના ક્યાં કરી હતી? તો જવાબ આવશે પાટણ ખાતે કરી હતી. ત્યારબાદનો પ્રશ્ન, સન 1948માં સૌરાષ્ટ્ર રાજ્યની રચના થતાં તેના રાજ્ય પ્રમુખ તરીકે કોને નિયુક્તિ કરવામાં આવી હતી? તો જવાબ આવશે જામ સાહેબ દિગ્વિજયની. ત્યારબાદનો પ્રશ્ન, કયા સત્યાગ્રહ દરમિયાન વલ્લભભાઈ પટેલ નવા નેતા તરીકે બહાર આવ્યા હતા? તો જવાબ આવશે ખેડા સત્યાગ્રહ. ત્યારબાદનો પ્રશ્ન, જૂનાગઢના અશોકના શિલાલેખને સંપૂર્ણ ઉલ્લેખવાનું માન કોના શિરે જાય છે? તો જવાબ આવશે ભગવાનલાલ ઇન્દ્રજી. ત્યારબાદનો પ્રશ્ન, અલાઉદ્દીન ખિલજીએ છે ગુજરાત પર ચઢાઈ કરવા કોને મોકલ્યા હતા? તો જવાબ આવશે ઉલઘન ખાન અને નુસરત ખાનને મોકલ્યા હતા. ત્યારબાદનો પ્રશ્ન, કયા વર્ષમાં ગુજરાતમાં મોરબી ખાતે મચ્છુ ડેમ છે તૂટેલો હતો? તો જવાબ આવશે ઈસવીસન 1979માં. ત્યારબાદનો પ્રશ્ન, દાંડીકૂચ દરમિયાન ગાંધીજીએ તથા તેના સાથીદારોએ કુલ કેટલા દિવસની પદયાત્રા કરી હતી? તો જવાબ આવશે 24 દિવસની.
ત્યારબાદનો પ્રશ્ન, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો જવાબ આવશે શ્રીમદ રામચંદ્ર. ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતના કયા રાજવી દ્વારા મહાન જૈન વિદ્વાન હેમચંદ્રાચાર્યને છે આશ્રય આપવામાં આવ્યો હતો? તો જવાબ આવશે સિદ્ધરાજ દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન, છોટે સરદાર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ડૉક્ટર ચંદુલાલ દેસાઈને. ત્યારબાદનો પ્રશ્ન, ડિપાર્ટમેન્ટ ઓફ આર્કોલોજીકલ એન્ડ એન્ટિક્વેરિયન સર્વેની સ્થાપના છે ઈસવીસન છે 1881માં ભાવનગર ખાતે કોના દ્વારા કરવામાં આવી હતી? તો જવાબ આવશે તખતસિંહ દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન, મધ્યકાલીન ગુજરાતમાં ગરાસિયા શબ્દનો સંદર્ભ ખાલી જગ્યા સાથે છે? તો જવાબ આવશે રાજપૂત રાજવી પરિવારના નાના સભ્યોને આપવામાં આવેલી જમીનો અને ગામોનો વારસાગત ધારણ કરતા. ત્યારબાદનો પ્રશ્ન, પુરાતત્વીય પુરાવા અનુસાર કયું સ્થળ મણકા બનાવવાનો ધમધમતો ઉદ્યોગ સૂચવે છે? તો જવાબ આવશે લોથલ. ત્યારબાદનો પ્રશ્ન, ગિરનાર વિસ્તારમાં સુદર્શન તળાવના ઢોળાવના બાંધકામ માટે અશોકનો અધિકારી કોણ હતો? તો જવાબ આવશે તુષફાક. ત્યારબાદનો પ્રશ્ન, કયો પ્રથમ શિલાલેખ છે જે વાપીને પાણીની ટાંકી તરીકે વર્ણવે છે? તો જવાબ આવશે રુદ્રસિંહ પથ્થર શિલાલેખ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ઈસવીસન 1025માં જ્યારે ગજનીના મહમ્મદે સોમનાથ લૂંટ્યું ત્યારે અલહિણવાડ રાજ્યનો રાજ કોણ કરતું હતું? તો જવાબ આવશે ભીમદેવ પ્રથમ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો તખતસિંહજી દ્વારા ભાવનગરમાં સૌરાષ્ટ્રની પ્રથમ કોલેજ શામળદાસ કોલેજની સ્થાપના કરવામાં આવી, તો આ શામળદાસ કોણ હતા? તો જવાબ આવશે ભાવનગરના દીવાન. ત્યારબાદનો પ્રશ્ન, યંગ ઇન્ડિયા સાપ્તાહિક સાથે કોનું નામ જોડાયેલું છે? તો જવાબ આવશે મોહનદાસ ગાંધીનું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતના રાજવંશોને છે કાળક્રમ મુજબ જણાવો. તો મિત્રો તેમાં આવશે યાદવો પ્રથમ આવ્યા હતા, ત્યારબાદ મૈત્રકો, ત્યારબાદ ચાવડા અને સોલંકી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો કયા સ્થળને ભારતના પશ્ચિમ કાંઠાનું વેચાણ ભંડાર તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે કુંતાસીને. ત્યારબાદનો પ્રશ્ન, ઘુમલી છે તે ખાલી જગ્યા રાજવંશની રાજધાની હતી? તો જવાબ આવશે જેઠવા. ત્યારબાદનો પ્રશ્ન, સોલંકી સમયનું કર્ણમુક્તેશ્વરનું મંદિર ખાલી જગ્યા ખાતે આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદ ખાતે.